વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું ફ્રૂટ સલાડ. તો ચાલો, ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં અહીં 1.5 લીટર દૂધ લીધું છે. દૂધ લીધા બાદ તેનો ઉભરો આવે તે પછી આપણે ખાંડ નાખીશું. કસ્ટર્ડ પાવડર ઓગાળવા માટે મેં અહીં વાડકામાં થોડું સાદું દૂધ કાઢી લીધું છે. હવે આપણે આ દૂધમાં આશરે 150 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. આપણે જે વાડકામાં દૂધ અલગ લીધું હતું તે હવે ઠંડુ પડી ગયું છે. તેમાં 2 થી 3 ચમચી આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું. તેને આપણે દૂધમાં બરાબર મિક્સ કરી લઈશું. પછી હવે તેને આપણે જે ઉકળતા દૂધમાં આપણે તેને ધીમે ધીમે ઉમેરી અને હલાવતા રહીશું. આને હવે સતત હલાવતા રહેવાનું, જેથી નીચે કસ્ટર્ડ પાવડર અને દૂધ ચોંટે નહીં. આપણે ફ્રૂટ હમણાં નથી નાખવાનું. દૂધને એકદમ ઠંડુ પડ્યા પછી આપણે તેમાં ફ્રૂટ નાખવાનું છે. કસ્ટર્ડ પાવડર નાખ્યા બાદ દૂધ જાડું થઈ ગયું છે. હવે આપણે તેને થોડી વાર માટે હલાવીને ગેસ ઓફ કરી દઈશું. 1 થી 1.5 કલાક થઈ ગયો છે. આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં ફ્રૂટ્સ ઉમેરીશું. અહીંયા મેં 1 સફરજન, 2 કેળા, દાડમ, થોડું દાડમ આપણે રહેવા દઈશું, જેથી સર્વ કરતી વખતે ઉપર આપણે નાખી શકીએ. આપણે સિઝન હોય ત્યારે આપણે એની અંદર ચીકુ, લીલી દ્રાક્ષ નાખી શકીએ છીએ. આપણો ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈશું. તો તૈયાર છે આપણો ફ્રૂટ સલાડ. દાડમના દાણા નાખીને એને આપણે સર્વ કરીશું. વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું ફ્રૂટ સલાડ. તો ચાલો શરૂ કરીએ ફ્રૂટ સલાડ બનાવવાની રેસીપી.